નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? હું છું દિપેશ સોલંકી રાજકોટથી. અત્યારે આપણે આવી ગયા છીએ શહેરના રાજકોટ ગોંડલ હાઈવે ઉપર, ગોંડલ ચોકડીથી એકદમ નજીક પ્રમુખ વાટિકા પ્રેમવતી રેસ્ટોરન્ટમાં, જેનું લોકેશન બહુ મસ્ત છે. બાળકોને રમવા માટેની પણ વ્યવસ્થા છે, સ્વિમિંગ પુલ અને જમવાનું અને નાસ્તાની ટોટલ બધી જ વ્યવસ્થા છે. ટુરિઝમ માટે બેસ્ટ પોઈન્ટ છે અત્યારે અહીંયા ગોંડલ રોડ ઉપર, તો તમે આવી શકો છો. અને આજે આપણે ટ્રાય કરશું અહીંની પાઉંભાજી. અને જમવાની તો ઘણી જ આઈટમ છે, પણ આજે આપણે ટ્રાય કરશું અહીંની પાઉંભાજી. ચાલો. તો પાઉંભાજી અને ઢોસા બંને આવી ગયા છે. રેસ્ટોરન્ટનો સીન તો તમે જોવો જ છો પાછળ, કેવી રેસ્ટોરન્ટ બનાવેલી છે. લોકેશન બહુ મસ્ત છે રેસ્ટોરન્ટનું. અને હવે આપણે ટ્રાય કરશું પાઉંભાજી ઢોસા. એકદમ જોરદાર ટેસ્ટ છે પાઉંભાજીનો. મરી મસાલા એ બધું ઓછું નાખ્યું છે. ઢોસા ને સાંભાર છે, સાથે ચટણી. સાંભારનો ટેસ્ટ કરશું આપણે. જોરદાર જે આમાં મરી મસાલા અને જે અત્યારના જે ગરમ મસાલા છે એનો બહુ ઓછો ઉપયોગ કરવામાં આવેલો છે. અને ટેસ્ટ પણ જે રીતે બહાર જે ઢોસા ને સાંભાર પાઉંભાજી બધી મળે છે એ જ રીતે ટેસ્ટ આનો જાળવી રાખ્યો છે. હવે આપણે ઢોસા આપણે ટેસ્ટ કરીશું આના. મસાલા ઢોસા છે આ. મિત્રો મારા મતે તો ચટણીનું કામ જોરદાર છે. સાંભાર કરતાં પણ ચટણીનું કામ જોરદાર છે. અને ઢોસા તો એક નંબર છે જ. મારા મતે ટેસ્ટમાં કહેવામાં આવે તો અહીં 10માંથી 10 તો છે જ મારા તરફથી, કારણ કે ટેસ્ટ પણ એવો છે. મરી મસાલાનો કોઈ જાતનો ઉપયોગ નથી કર્યો. અને અને વસ્તુ પણ બધી એકદમ બહુ સારી વાપરવામાં આવી છે. છાશ ને બધી પેક્ડ આઈટમમાં મળે છે. ને અહીંયા આવો, હાઈવે ઉપરથી નીકળો એટલે એકવાર જરૂર ને જરૂર અહીંયા આવજો. તમને એક અલગ જ પ્રકારનો ટેસ્ટ મળશે અહીંની હોટલમાં. લંચની સુવિધા છે, નાસ્તાની સુવિધા છે, એ સિવાય બાળકોને રમતગમતના સાધનો બધી જ સુવિધા છે અહીં. એકવાર આવજો. નમસ્કાર. આપણી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને
શેર કરજો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. અને હવે પછીના વિડીયો તમારે કઈ રીતના જોવા છે તે અમને કોમેન્ટમાં જણાવજો. અને ખાસ આ જગ્યાએ આવો એટલે એકવાર જરૂર આવો. હોટલનું લોકેશન તમે જોઈ લો, બહુ મસ્ત છે, બધી જ વસ્તુ બહુ મસ્ત મળે છે. એટલે એકવાર જરૂર ટ્રાય કરજો. કોઈ પણ આઈટમ તમને ખૂબ જ મજા આવશે.